હ્યુકેલનો નિયમ અને એરોમેટીકરણ 1931માં વૈજ્ઞાનિક હ્યુકેલે દર્શાવ્યું કે સમતલીય ચક્રીય સંયોજનમાં pi-ઇલેક્ટ્રોનની સંખ્યા 4n+2 હોય તો તે સંયોજનો એરોમેટિક ગુણધર્મ એરોમેટિકતા ધરાવે છે, જ્યાં n ચક્રીય રચનાની સંખ્યા છે. હ્યુકેલના નિયમ પ્રમાણે કેટલાક એરોમેટિક ચક્રીય સંયોજનો આ પ્રમાણે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેન્ઝીન, નેપ્થલિન અને એન્થ્રેસિનના n 1, 2, 3 મૂકતા n ઇલેક્ટ્રોનની સંખ્યા બેન્ઝીનમાં 6, નેપ્થલિનમાં 10 અને એન્થ્રેસિનમાં 14 થાય છે, જે હ્યુકેલના નિયમને અનુસરે છે. આથી હ્યુકેલના નિયમને આધારે કહી શકાય કે બેન્ઝીન, નેપ્થલિન, એન્થ્રેસિન જેવા ચક્રીય સંયોજનો એરોમેટિક છે. બેન્ઝીનમાં એરોમેટિક લાક્ષણિકતાઓ. પહેલું, આલ્કેન સંયોજનોની જેમ બેન્ઝીન સામાન્ય તાપમાને KMnO4 સાથે ઓક્સિડેશન પ્રક્રિયાનો અને H2Cl2 Br2 સાથે યોગશીલ પ્રક્રિયાનો પ્રતિકાર કરે છે. બીજું, આલ્કેન સંયોજનોની જેમ બેન્ઝીન પણ અનુકૂળ પરંતુ વિશિષ્ટ પ્રક્રિયા પરિસ્થિતિમાં નાઇટ્રેશન, ક્લોરિનેશન, બ્રોમિનેશન, આલ્કાઇલેશન, એસાઇલેશન જેવી ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ આપે છે. ત્રીજું, આલ્કાઇનની જેમ બેન્ઝીન પણ વિશિષ્ટ પ્રક્રિયા પરિસ્થિતિમાં H2Cl2 અને O3 સાથે યોગશીલ પ્રક્રિયા આપે છે. ચોથું, આલ્કીન કરતાં બેન્ઝીનની સ્થિરતા વધુ હોય છે. પાંચમું, આલ્કીનની જેમ બેન્ઝીનનું પોલિમરાઇઝેશન થતું નથી. છઠ્ઠું, બેન્ઝીનનો એક વિસ્થાપિત સમઘટક એક જ હોય છે, જ્યારે દ્વિવિસ્થાપિત સમઘટકો 3 હોય છે. સાતમું, એરોમેટિક કે સહસ્પંદનીય બંધારણ બેન્ઝીનનું આધુનિક બંધારણ છે. આઠમું, બેન્ઝીનની C બંધ લંબાઈ આલ્કેનની C બંધ લંબાઈ કરતાં ઓછી અને આલ્કનીની C બંધ લંબાઈ કરતાં વધુ છે. નવમું, બેન્ઝીનમાંના 6 pi-ઇલેક્ટ્રોનનું વિદ્યુત વાદળ તેના સમતલની બંને બાજુએ વલય આકારમાં ફરતું રહે છે. 10મું, બેન્ઝીન હ્યુકેલના નિયમને અનુસરે છે. બેન્ઝીનની બનાવટ. પહેલું, એરોમેટિક એસિડમાંથી ડીકાર્બોક્સિલેશન દ્વારા બેન્ઝોઇક એસિડની સોડા લાઇમ NaOH+ CaO સાથેની પ્રક્રિયાથી બનતા બેન્ઝોઇક એસિડના સોડિયમ ક્ષાર એટલે કે સોડિયમ બેન્ઝોએટની સોડા લાઇમ સાથે ઊંચા તાપમાને થતી પ્રક્રિયાથી બેન્ઝીન મળે છે. બીજું, ફિનોલમાંથી રિડક્શન દ્વારા ફિનોલની બાષ્પને ઝીંક પાવડર પરથી પસાર કરતા રિડક્શન પ્રક્રિયા થાય છે અને બેન્ઝીન મળે છે. ત્રીજું, ચક્રીય પોલિમરાઇઝેશન દ્વારા 3 મોલ ઇથાઇનને રક્તતપ્ત લોખંડની ટ્યુબ એટલે કે પાઇપમાંથી 873 K તાપમાને પસાર કરતા બેન્ઝીન મળે છે. બેન્ઝીનના ગુણધર્મો. ભૌતિક ગુણધર્મો. પહેલું, ક્યાં છે. બીજું, બેન્ઝીન બિનધ્રુવીય એરોમેટિક હાઇડ્રોકાર્બન છે. ત્રીજું, બેન્ઝીન પાણી જેવા ધ્રુવીય દ્રાવકમાં અદ્રાવ્ય છે. ચોથું, બેન્ઝીન અધ્રુવીય કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. પાંચમું, બેન્ઝીન સારું કાર્બનિક દ્રાવક છે. છઠ્ઠું, બેન્ઝીન એરોમેટિક સંયોજન હોવાથી ધુમાડાવાળી જ્યોતથી બળે છે. સાતમું, બેન્ઝીનનું ઉત્કલન બિંદુ 353 K છે. બીજું, બેન્ઝીનના રાસાયણિક ગુણધર્મો. રાસાયણિક પ્રક્રિયાઓ. એરિન સંયોજનોની લાક્ષણિકતા ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ છે. બેન્ઝીન એરોમેટિક હોવાથી તેમાં પણ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ થાય છે. વિશિષ્ટ પ્રક્રિયા પરિસ્થિતિમાં બેન્ઝીન યોગશીલ અને ઓક્સિડેશન પ્રક્રિયાઓ પણ આપે છે.